नमस्कार मित्रों, हूँ समर्थ ओझा। लघु सिद्धांत कौमुदी वर्ग में आप सौनु हार्दिक स्वागत करू छू। आ वर्ग में अपने लघु सिद्धांत कौमुदी आ ग्रंथन टूंक में परिचय मेलवशु। तो सौ प्रथम आप जीइए कि व्याकरण शू है, कारण के आ ग्रंथ संस्कृत व्याकरण की अंदर प्रवेश करने मूलभूत ग्रंथ है, जेना द्वारा आप सरलता संस्कृत व्याकरण में प्रवेश करी शकीए। परंतु व्याकरण शू है? व्याक्रियंते व्युत्पाद्यंते शब्दाः अनेन इति व्याकरणम्। एटले के जेना वड़े शब्दों ने छूटा पाड़ी शकाय तथा नवा शब्दों ने व्युत्पत्ति करी शकाय तेने ज व्याकरण कहेवामां आवे छे। उदाहरण तरीके रामेण एटले के राम द्वारा, तो आमां मूल शब्द कयो छे? राम। प्रत्यय कयो छे? तृतीय विभक्तिनो टा। तो आम आपणे आ शब्दनुं शुं कर्युं कहेवाय छे? व्याकरण कर्युं कहेवाय। अने बीजो अर्थ छे के नवा शब्दोनी व्युत्पत्ति करवी, एटले के कोई आधुनिक संस्कृतमां कोई नवो शब्द एड थाय छे शब्दावलीमां, तो ए शब्दनी आपणे ज्यारे तृतीय विभक्ति करीए छीए त्यारे आपणी आगळ मूळ शब्द तथा जेते विभक्तिनो प्रत्यय हशे, जेमांथी आपणे नवा शब्दनी व्युत्पत्ति करशुं। तो व्याकरण बे काम करे छे, एक तो शब्दों ने प्रकृति अने प्रत्ययमां छूटा पाड़े छे, अने बीजुं प्रकृति अने प्रत्ययने भेगा करी अने नवा शब्दोनुं निर्माण पण करे छे। तो आम जेना वडे शब्दों ने छूटा पाड़ी शकाय के नवा शब्दों ने व्युत्पत्ति करी शकाय तेज व्याकरण। त्यारबाद व्याकरणस्य प्रयोजनम किम, व्याकरणस्य प्रयोजनम किम एटले के व्याकरणनुं शुं प्रयोजन छे, आ प्रश्न शुं काम थाय? कारण के आपणे पण गुजराती भाषा बोलीए छीए पण आपणे गुजरातीनुं व्याकरण शीखेला नथी, छतां आपणने तो बोलता आवडे छे। तो कोई भाषाने जो एमने एम बोली शकाती होय तो पछी एनुं व्याकरण शीखवानी शुं जरूर छे? तो एनो जवाब छे કે ભાષા શીખવી અને ભાષાને શુદ્ધ રીતે શીખવી એમાં બહુ તફાવત છે। ભાષા બોલતા આવડે છે પણ એને શુદ્ધ કરવા માટે કોઈ જરૂરી જે અંગ છે એક વ્યાકરણ છે। અને એક પિતા પોતાના પુત્રને વ્યાકરણનું પ્રયોજન એનું મહત્વ શું છે એક શ્લોકમાં સમજાવે છે। એ શ્લોક હું બોલું છું, તમે પણ જો યાદ રહીએ તો આ શ્લોકને આ રીતે યાદ રાખજો। यद्यपि बहु नाधीशे तथापि पठपुत्र व्याकरणं स्वजनः स्वजनो मा भूत् सकलं सकलं सकृत् चकृत्। अर्थात हे पुत्र, पिता कहे छे पुत्र ने कि भले तू वधारे न भण पण तू व्याकरण तो अवश्य भणजे, जेना कारणे ताराथी कदी पण भूल न थाय। केवी भूल न थाय एना त्रण उदाहरण आपेला छे। पहला तो स्वजन ने स्वजन न कहवाई जाए, जो तू व्याकरण नहीं भणे तो तने दंत्य स तथा तालव्य वच्चे नो भेद छे खबर पड़से नहीं, तो तू स्वजन नी जगह स्वजन बोली जाइस। अने एवुं ना करे एटला माटे तारे व्याकरण शीखवुं जोईए, कारण के स्वजन नो अर्थ थाय छे पोतानो माणस, ज्यारे स्वजन नो अर्थ थाय छे मृत्यु पामेलो माणस। त्यारबाद बीजुं उदाहरण छे सकल। सकल एटले के संपूर्ण विश्व, પણ જો ત્યાં તાલવ્યશ મૂકી દેવામાં આવે તો તેનો અર્થ થાય છે એક ટુકડો। તો ક્યાં આખે આખું સંપૂર્ણપણું અને ક્યાં એક ટુકડો, તો આવી રીતના અર્થનો અનર્થ થઈ જાય છે। અને સકૃત એટલે કે એકવાર, અને એમાં પણ જો તાલવ્યશ મૂકી દેવામાં આવે તો સકૃત એટલે કે એનો અર્થ થઈ જાય છે મળ। તો આવી રીતના અર્થનો અનર્થ ન થઈ જાય એટલા માટે તું બીજું કંઈ ભણ કે ન ભણ વ્યાકરણ તો ભણજે જ। આવી રીતે એક પિતા પુત્રને વ્યાકરણનું પ્રયોજન તથા મહત્વ સમજાવે છે। તો જેમ કે આપણને બધાને ખ્યાલ છે કે લઘુ સિદ્ધાંત કૌમુદી એ વ્યાકરણનો ગ્રંથ છે, તો પહેલો ગ્રંથ એ તો નથી, તો પાણિનીય જે વ્યાકરણ છે એની પરંપરામાં આગળ જતા આ ગ્રંથ અસ્તિત્વમાં આવે છે। તો એનું જે મૂળ છે, આ ગ્રંથ બનવા પાછળનું જે કોઈ પણ મૂળ છે એ મૂળ છે પાણિનીય વ્યાકરણ। તો એનો ઉદ્ભવ કેવી રીતે થયો એના વિશે એક કિંવદંતી છે કે પાણિની નામના ઋષિ હતા, કારણ કે એનું નામ પાણિનીય વ્યાકરણ છે,
તો ચોખ્ખી વાત છે કે પાણીની ઋષિએ બનાવેલું છે એટલે જ એનું નામ છે પાણિનીય, અને એણે જે ગ્રંથ બનાવ્યો એનું નામ છે અષ્ટાધ્યાયી। પાણિની ઋષિ જે આશ્રમમાં ભણતા હતા એ આશ્રમમાં ઘણા બધા એના સહપાઠીઓ હતા, કારણ કે પાણિનીને કંઈ આવડતું નહોતું ભણવામાં, એટલે એને બધા ચીડવતા હતા કે તને તો કાંઈ આવડતું નથી, તું તો ઢગલાનો ઢ છો। તો આવી રીતે એને ચીડવે છે, એની મજાક મસ્તી કરે છે, આથી નિરાશ અને હતાશ થઈ અને પાણિની ત્યાંથી ભાગી જાય છે આશ્રમમાંથી। તો ભાગતી વખતે જ્યારે રસ્તામાં કૂવામાં એક દોરી ઘસાતા જોવે છે, રસ્સી જે ઘસાય તો છે પણ તૂટતી નથી, અને એમાંથી પ્રેરણા મેળવે છે કે આ નિર્જીવ વસ્તુમાંથી જો એ પોતાની હાર સ્વીકારતું ન હોય અને પરિશ્રમ કરતું હોય તો હું તો સજીવ છું, મારામાં તો બૌદ્ધિક ક્ષમતા વધારે છે, કાર્ય કરવાની ક્ષમતા પણ વધારે છે, તો મારે શું કામ હાર માનવી જોઈએ। આવી રીતના એ પ્રેરણા મેળવે છે, ત્યારબાદ શંકર ભગવાનનું તપ કરે છે અને એમાંથી એમને 14 સૂત્રોની પ્રાપ્તિ થાય છે જે આપણે આગળ ભણીશું। અને 14 સૂત્રમાંથી આખે આખા પાણિનીય વ્યાકરણનું એ નિર્માણ કરે છે। અને આ જે શ્લોક છે એનો અર્થ એવો થાય છે કે એ કિંવદંતી અલગ છે, આમાં એવું કહેવામાં આવે છે કે સનક વગેરે ઋષિઓના ઉદ્ધાર માટે નટરાજ એટલે કે શંકર ભગવાન નૃત્ય કરે છે અને ત્યારબાદ પોતાના ડમરામાંથી એ 14 સૂત્રોની ઉત્પત્તિ કરાવે છે, એટલે કે ડમરાને 14 વખત, નવ પંચવારમ, વીજલીટીમાં લખેલો છે આ શબ્દ છેલ્લે, નવ એટલે નવ, પંચ એટલે પાંચ, નવ ને પાંચ 14 વખત વગાડે છે અને 14 સૂત્રોની વ્યુત્પત્તિ થાય છે, અને એમાંથી પછી આખું વ્યાકરણ બનાવવામાં આવે છે। તો આ છે પાણિનીય વ્યાકરણનો ઉદ્ભવ થવા પાછળના તથ્યો। ત્યારબાદ હા, એ પહેલાં આપણે જોઈ લઈએ કે આ 14 સૂત્રો જે નટરાજની મૂર્તિમાંથી, મીન્સ કે નટરાજ નૃત્ય કરી અને પછી 14 સૂત્રની વ્યુત્પત્તિ કરાવે છે ડમરામાંથી, એ કઈ રીતના। તો આ એક ચિત્ર છે, એકદમ પ્રસિદ્ધ છે, જે તમે લોકોએ જોયું હશે, બાજુમાં 14 સૂત્રો આપેલા છે। ત્યારબાદ પાણિની ઋષિએ જે ગ્રંથ બનાવ્યો એમનું નામ છે અષ્ટાધ્યાયી। તો આ અષ્ટાધ્યાયી ગ્રંથ એનું નામ કેમ પડ્યું, કારણ કે પાણિનીએ જે ગ્રંથ બનાવ્યો તેમાં 8 અધ્યાય હતા। આ 8 અધ્યાયને 4 પાદમાં વિભક્ત કરવામાં આવેલા છે, પહેલું પાદ, બીજું પાદ, ત્રીજું પાદ અને ચોથું પાદ, ત્યારબાદ બીજો અધ્યાય, એમાં 4 પાદ, ત્રીજો અધ્યાય 4 પાદ। તો દરેક પાદની અંદર અમુક સૂત્રો, આવી રીતના અષ્ટાધ્યાયી ગ્રંથનું સ્વરૂપ છે। અને કુલ સૂત્રો આપણે જોઈએ 8 અધ્યાય અને 32 પાદ, કારણ કે 8 + 32, તો આ 32 પાદમાં અને 8 અધ્યાયમાં ટોટલ સૂત્રોની વાત કરીએ તો 3996 સૂત્રો છે। આ સૂત્રોની વ્યવસ્થા કઈ રીતના કરવામાં આવેલી છે એની થોડી વાત કરી લઈએ। પાછળ એક નંબર લખેલો છે સૂત્ર પાછળ, જે એનો અધ્યાય, એનું પાદ અને સૂત્રનો ક્રમ સૂચવે છે, જેમ કે ઉપદેશે જનુના શિકહિત, તો એ સૂત્ર છે પહેલા અધ્યાયનું, ત્રીજા પાદનું અને બીજું સૂત્ર છે, ત્યારબાદ હલંત્યમ પહેલા અધ્યાયનું, ત્રીજા પાદનું ત્રીજું સૂત્ર છે, ત્યારબાદ નવિભક્તો તુષ્માહા પહેલા અધ્યાયનું, ત્રીજા પાદનું ચોથું સૂત્ર છે, અને છેલ્લે આદિરી રૂડવા પહેલો અધ્યાય, ત્રીજું પાદ અને પાંચમું સૂત્ર છે। તો આવી જ રીતના ત્રીજું પાદ પૂરું થાય પછી એની જગ્યાએ 4 નંબર આવી જાય, એટલે કે પહેલો અધ્યાય, ચોથું પાદ, 4 નંબર પણ, મીન્સ કે 4 પાદ પણ એના પૂરા થઈ જાય, ત્યારબાદ બીજા અધ્યાયની શરૂઆત થાય, બીજો અધ્યાય પહેલું પાદ પહેલું સૂત્ર, બીજો અધ્યાય પહેલું પાદ બીજું સૂત્ર, એવી રીતે। તો અષ્ટાધ્યાયી સૂત્રોનો જે ક્રમ છે એ કંઈક આવી રીતના છે, એ આપણને સમજાઈ ગયું। ફક્ત આમાં સૂત્રો જ છે, આ સૂત્ર પ્રકારના સાહિત્યની અંદર આવે છે, આમાં કોઈ પણ જાતનો અર્થ કે એની વ્યાખ્યા કરવામાં આવેલી નથી। ત્યારબાદ પાણિનીય વ્યાકરણ છે એટલે કે અષ્ટાધ્યાયી જે ગ્રંથ છે એ કયા 3 અલગ પ્રવાહમાં વહે છે એની આપણે વાત કરી લઈએ। તો કે એનો પહેલો પ્રવાહ જે છે એ વૃત્તિ ગ્રંથો તરફ જાય છે, એટલે કે સૂત્ર સાહિત્યમાંથી જે સૂત્રો છે એનો અર્થ કાઢવો જ્યારે કઠિન બને છે તો ત્યારે એનું વિવરણ આ ગ્રંથો કરે છે, જેની અંદર આવે છે કાશિકા વૃત્તિ। તો એની અંદર સૂત્રનો નાનકડો એવો અર્થ સંસ્કૃતમાં આપેલો હોય છે, પણ અહીં એ ધ્યાન રાખવાનું છે કે સૂત્રોનો જે પાણિની ઋષિએ ક્રમ આપેલો છે એમાં કોઈ પણ જાતનો ફેરફાર આવતો નથી। તો આ હતા વૃત્તિ ગ્રંથ। ત્યારબાદ એનો જે બીજો પ્રવાહ છે એ છે પ્રક્રિયા ગ્રંથો,
जेनी अंदर एक ग्रंथ छे ए आपणे भणवानो छे लघु सिद्धांत कौमुदी। तो प्रक्रिया ग्रंथो कोने कहेवाय? प्रक्रिया ग्रंथो में पण सूत्रोनो जे विवरण छे तो करवामां आवे ज छे, सूत्रनो अर्थ ए तो करवामां आवे ज छे, पण जे आठे आठ अध्याय छे अष्टाध्यायीना एनी अंदरथी एक सरखा एक प्रकारना सूत्रोने एकत्रित करी अलग प्रकरणमां एने विभाजित करवामां आवेलुं छे। फॉर एक्जाम्पल कृदंतना कोई सूत्रों अलग अलग अध्याय में होय तो तेने लई अने कृदंत प्रकरण नाम आपी दीधुं छे। संज्ञा सूत्रों जेटला आखा अष्टाध्यायी ग्रंथ में छे बधाने एकत्रित करी एनुं संज्ञा प्रकरण आपी दीधुं। पछी वादीना अदादीना जुहोत्यादि आवा अलग अलग प्रकारना एना प्रकरण में वहेंची दीधुं। तो आज छे प्रक्रिया ग्रंथो। प्रक्रिया ग्रंथोनी अंदर एक प्रसिद्ध ग्रंथ छे ए छे वैयाकरण सिद्धांत कौमुदी। एटले आ ग्रंथनुं ज नानुं स्वरूप के जे आपणे भणवा जई रह्या छीए ए छे लघु सिद्धांत कौमुदी। तो वैयाकरण सिद्धांत कौमुदीनी रचना भट्टोजी दीक्षिते करी, पण आ ग्रंथने थोड़ो नानो करी पाणिनीय व्याकरणमां प्रवेश सरळताथी मळे एटला माटे श्रीमद वरदराजाचार्ये लघु सिद्धांत कौमुदीनी रचना करी। ત્યારબાદ ત્રીજા પ્રકારનો કોઈ ગ્રંથ છે તો એ છે દાર્શનિક ગ્રંથ, જેની અંદર આવે છે વાક્યપદીયમ। આ પ્રકારના ગ્રંથોમાં શબ્દ અને અર્થ એનો સંબંધ, શબ્દ એ જ બ્રહ્મ છે, ચાર પ્રકારની વાણી પરા પશ્યંતિ મધ્યમાં વૈખરી વગેરે વગેરે સ્ફોટ અને એ બધી વાતો કરવામાં આવેલી છે। આવા ગ્રંથોને દાર્શનિક ગ્રંથો કહેવામાં આવે છે। તો પાણિનીય વ્યાકરણ જે એનું મૂળ છે આ ત્રણ પ્રવાહમાં વહેંચાય છે, તેમાંથી પ્રક્રિયા ગ્રંથ પણ એક પ્રવાહ છે કે જેની અંદરનો લઘુ સિદ્ધાંત કૌમુદી નામનો ગ્રંથ આપણે ભણવાનો છે, જેમાં પહેલું પ્રકરણ છે સંજ્ઞા પ્રકરણ। તો આ વિડીયોમાં આપણે એનો પરિચય મેળવ્યો, હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે એનો મંગલાચરણ, 14 સૂત્રો અને ત્યારબાદ આપણે સંજ્ઞા પ્રકરણથી આ ગ્રંથને ભણવાનું શરૂ કરશું। ત્યારે જ આપણે આ જે ટાઇટલ છે લઘુ સિદ્ધાંત કૌમુદી એના મંગલાચરણમાં એનું નામ આવે છે ત્યારે એના વિશે ચર્ચા કરીશું, એનો અર્થ વગેરે વિશે ચર્ચા કરીશું। તો આજે એટલું રાખીએ આ વિડીયોમાં, હવે નેક્સ્ટ વિડીયો અવશ્ય જોજો અને એમાં આપણે સંજ્ઞા પ્રકરણ ભણીએ। જયેતુ સંસ્કૃતમ, જયેતુ ભારતમ।